નમસ્તે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ભોળા દાદા અને બકુલભાઈના કોમેડી ચેનલ વિશે। આ મિત્ર તેની વાત કરીશું કે તેને એક મહિનાની ટોટલ કમાઈ કેટલી હોય છે। આખા ચેનલમાં મિત્ર તેના એક મહિનાની ટોટલ કમાઈ કેટલી આવે છે તેના વિશે મિત્ર આપણે આગળ વાત કરવા જઈ રહ્યા છીએ। મિત્ર અમારી ચેનલમાં સૌએ એક લાઈક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। અને મિત્ર આપણે મોડું નહીં કરીએ અને વિડીયો કરી દેવી ચાલુ। અને મિત્ર તમારો કિંમતી સમય આપો છો તે બદલ ખૂબ ખૂબ આભાર મિત્ર। ચાલો મિત્ર આપણે વાત કરીએ તેના એક મહિના ટોટલ કમાઈ કેટલી આવે છે બકુલભાઈના ચેનલને। મિત્ર ચાલો મિત્ર બકુલભાઈની ચેનલ છે તેને 2 મિલિયન સબસ્ક્રાઈબર પૂરા થઈ જવા આવ્યા છે। અને મિત્ર તેને એક કોમેડી ચેનલ છે, ગુજરાતમાં નંબર 1 કોમેડી ચેનલ હોય તો મિત્ર બકુલભાઈની। મિત્ર તેમાં એક છે ચેનલના પૈસા કેવી રીતે યુટ્યુબમાંથી આવે છે તેની વાત કરીએ। મિત્ર તેમાં એક ગૂગલ એડસન્સ એકાઉન્ટ ખોલવાનું આવે છે અને તે એડવર્ટાઈઝ આવે તેમાંથી મિત્ર બકુલભાઈને પૈસા મળે છે। મિત્ર બકુલભાઈ છે તેમાં ખાતામાં પૈસા આવે છે ગૂગલ એડસન્સ અને તે સ્પોન્સરશિપ, તેના વિડીયો વ્યૂઝ અને તેના સબસ્ક્રાઈબર આધારે પૈસા આવે છે। તે એક મહિનાના મિત્ર ખૂબ ઝાઝા પૈસા આવતા હોય છે, તેમાં નક્કી ન હોય મિત્ર કેટલા પૈસા આવે શકે છે। મિત્ર બકુલભાઈની કોમેડી ચેનલ છે તેમાં ખૂબ ઝાઝા પૈસા આવતા હોય છે, કારણ કે તેને સબસ્ક્રાઈબર ઝાઝા છે, વ્યૂઝ અને વિડીયો વ્યૂઝ ખૂબ ઝાઝા આવે છે અને તેના વિડીયો છે મિત્ર નાના છોકરા અને મોટા લોકોને ખૂબ જ જોવા ગમે છે। તેના મિત્ર પૈસા ખૂબ ઝાઝા મળતા હોય છે અને તે બધા પૈસા છે મિત્ર તે બકુલભાઈને મમરાભાઈ, ભોળા દાદા, કેહા કાકા, જમરૂ કાકા અને બધાને આપવાના હોય છે। અને બકુલભાઈ છે મિત્ર તે ખૂબ સારી મહેનત કરે અને બધાએ કેવી રીતે અને કેટલા પૈસા આપતા હોય તે મિત્ર આપણને માહિતી ન હોય। અને બકુલભાઈ છે મિત્ર તે કોઈને પૈસાનું કાંઈ શેર કરતા નથી, તે સોશિયલ મીડિયા એકાઉન્ટ, તેનો મોબાઈલ નંબર તેવું કોઈને પણ શેર કરતા નથી। તમારું મિત્ર શું કહેવું છે બકુલભાઈ વિશે મિત્ર? અને તેના એક મહિનાની ટોટલની કમાઈની વાત કરીએ તે ખૂબ ઝાઝી હોય છે, તેથી હું તમને ન જણાવી શકું, કારણ કે મિત્ર તેને એક મહિનાની ટોટલ કમાઈ તમને આગલા વિડીયોમાં હું કાંઈક જાણીને કહીશ મિત્ર। અને વિડીયો ગમો તો લાઈક